શેરડી શેરડીમાં ઘણી બધી આવી પાસે શેરડી આ છે ગ્લાસ ને બધું રેડી રાખજો. ગ્લાસ ને બધું રેડી રાખજો. જોયા મારે તો શું છે મારા મૂળ પ્રશ્ન તમારો એ છે
શ્રી હરિ એપલ ખાચર અને એમના પરિવારની રાજ્ય સુશાસનની સ્થિરતા માટે કેવા પોતે કાર્યો કરે. ભગવાન તમે જુઓ, ભક્તના કામ કરવા માટે પોતે સુરવીરતા પોતાના સ્વરૂપમાં દેખાડે. ભગવાને તો ગઢડા મધ્યના 28મા વચનામૃતમાં શું કહ્યું કે હું તો ખરેખર ભગવાનનો ભક્ત હોય તો હું તો તે ભગવાનના ભક્તનો પણ ભક્ત છું અને હું ભગવાનના ભક્તની ભક્તિ કરું છું અને એ જ મારે વિશે મોટો ગુણ છે અને એટલો ગુણ જેમાં ન હોય તેમાં સત્સંગમાં કોઈ જાતની મોટપ શોભે નહીં. ગઢડા મધ્યનું 28મું તો એ વચનામૃતમાં ખાલી ભગવાન બોલી ગયા એવું નથી, પોતાના જીવનમાં એવા કાર્યો કરીને પછી ભગવાન બોલ્યા છે અને પછી નંદ સંતોએ વચનામૃતમાં એ વાતો લખી છે. કેટલું અઘરું છે ભક્ત થવું, એ અઘરું છે. નિષ્કુળાનંદ સ્વામી કહે ભક્ત થવું ભગવાનના છે જો કઠણ કામ. જો ખરેખર ભક્ત થવું કઠણ હોય તો ભક્તના ભક્ત થવું હોય તો કેટલું કઠણ કહેવાય. તો પણ ભગવાન છે એ ભક્તના ભક્ત થઈ અને જીવા ખાચર અને એબલ પરિવારના સુખાકારી માટે જેઠા અને મેરામણ ગોવાળિયા કાઠીઓનો પરાભવ કરે છે અને માંડવદાર અને બીજા આજુબાજુના ગામડાઓમાંથી એનો નિકાલ કરાવે છે અને કાર્યની ગામના રહેનારા પોતાના પ્રેમી ભક્તોને માંડવદાર ગામમાં નિવાસ કરાવે. એ બધા ચરિત્રો આપણે અદ્ભુત દિવ્ય કલ્યાણકારી શ્રવણ કર્યા. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે અમરા ખાચર એક સમયે શ્રી હરિ સવારમાં પોતાનો બધો નિત્ય વિધિ પૂર્ણ કરી સુવર્ણ ગાદી તકિયા આદિથી સજાવેલા સર્વોત્તમ આસન ઉપર વિરાજમાન હતા. શ્રી હરિએ સુંદર રેશમી પીતાંબર તથા ધોતી ધારણ કરી છે. મસ્તકે ગુલાબી રંગની શોભતી પાગ બાંધી છે અને ઘણો કિંમતી લાલ રંગનો રેશમી ખેસ ઓઢ્યો છે. આવી અદ્ભુત શોભા શ્રી હરિએ ધારણ કરી છે. સુંદર ઉપડતા વિશાળ લલાટમાં સુગંધી ચંદનની આડ કરી કંઠમાં સર્વોત્તમ સુગંધી મોગરાના હાર ધાર્યા છે અને પાગ ઉપર ગુલાબના તોરા લટકી રહ્યા છે. ફૂલના ગૂંથેલા બાજુબંધ પૂજાઓ ઉપર બાંધ્યા છે. કંકણમાં બંને હાથના કાંડામાં પણ ફૂલના જ બાજુબંધ બાંધ્યા છે અને પોતાના જમણા હાથમાં એક ફૂલનો દડો ગુચ્છ ઉછાળી રહ્યા. ભગવાનની આ સ્વાભાવિક ચેષ્ટા હતી. ઉછાળતા આવે ફૂલ દડો હાથમાં જોઈને ઘાયલ થઈ છું નેણા કેરી ચોટમાં જોને સખી ચાલ્યા આવે. કીર્તન છે ને પ્રેમાનંદ સ્વામીનું. સખી આજ મોહન દીઠા રે ચેરી આવતા, એ કીર્તનમાં આવે છે. એટલે આવી રીતે ભગવાન હાર આદિ ફૂલના શણગારના અપાર સુગંધમાં લોભાયેલા ભમરાઓના અવ્યક્ત મધુર ધ્વનિથી શોભતા હતા. માનો કે સામવેદનું શુભ ગાન કરનારા ઋષિ કુમારો ભમરા સ્વરૂપે આવ્યા હોય એવું બધાને પ્રતીયમાન થતું. ભમરાઓનો ગુંજરાવ એટલો મધુર હશે કે સભાસદોને એમ થતું હતું કે આ મહારાજની પાગમાં ભમરાઓ નથી પણ સામવેદનું ગાન કરનારા ઋષિ કુમારો આવ્યા છે ભમરાનું રૂપ લઈને. શ્રી હરિનું મુખ પૂર્ણચંદ્રના જેવું શોભી રહ્યું છે. મંદ મંદ હાસ્ય કરે છે અને નવીન ખીલેલા કમળની સમાન સુંદર આંખો છે. શરીરનો વર્ણ મેઘના જેવો શ્યામ અને કરુણા રૂપી મૂર્તિ ભરી સુંદર દ્રષ્ટિ
પોતાના સંતો ઉપર વરસાવી રહ્યા છે. આ સ્વરૂપ સંતોના હૃદયમાં ચોંટી ગયું, સંતોને અતિશય પ્રિય હતું. શ્રી હરિએ તમારા પિતામહ કહેતા દરબાર એબલ ખાચર, મોટેરા પરમહંસો અને પોતાના ચરણમાં જ આસક્ત, સંસારમાં આસક્ત નહીં એવા પોતાના એકાંતિક ભક્તોને અત્યંત વિસ્મયજનક પવિત્ર પાપ બાળનારું મંગલમય પોતાનું ઐશ્વર્ય બતાવ્યું. સુખમુનિ કહે છે, ચૈતન્યાનંદ સ્વામીએ કહેલું વચન ઉત્તમ છે, ગુણોથી શ્રેષ્ઠ છે. એટલે અમરા ખાચર રાજી થયા અને ગુરુવર્યને કહે છે કે મારા પિતા એબલ ખાચર વગેરે ભક્તોને મહારાજે જે ઐશ્વર્ય દેખાડ્યું હતું તે સુખમય વૃત્તાંત મને આપ જલ્દીથી શ્રવણ કરાવો, કારણ કે આપ તો જ્ઞાનના મહાસાગર છો, આપનું જ્ઞાન તો અગાધ છે, સંતોમાં વંદનીય છો. આવી રીતે અમરા ખાચરે ચૈતન્યાનંદ સ્વામીને પ્રાર્થના કરી. ચૈતન્યાનંદ સ્વામી અમરા ખાચરની મુમુક્ષુતા જોઈ અને આનંદ પામ્યા અને એમને થયું કે આ યોગ્ય શ્રોતા છે અને ભગવાનના ચરિત્ર ઐશ્વર્ય સાંભળવામાં આદર ભાવવાળા છે. એટલે યોગ્યતા જોઈ અને શિષ્યને કહે છે કે રાજન, શ્રી હરિના ઐશ્વર્ય તો બધા જ અદ્ભુત અને અપાર છે, પણ આ તને એક ઐશ્વર્ય ટૂંકમાં શ્રવણ કરાવું છું, એકાગ્ર મનથી સાંભળ. જો ભગવાન ચૈતન્યાનંદ સ્વામી વારે વારે એક ચરિત્રમાં ટકોર કરે છે કે એકાગ્ર મનથી સાંભળજે, નહીતર આયારામ ને ગયારામ. મોટા ઉત્સવો હોય, પ્રસાદ પાણી લઈ અને છૂટા થઈ જાય. સમય બહુ સારો થયો. સમયમાં સારું શું હતું તો કે પ્રસાદ. બીજું શું સારું હતું તો કે આયોજન, રહેવાનું, જમવાનું એ બહુ સારું હતું, મજા આવી, પૂરું થઈ ગયું. પ્રસાદ પાણી સારો હતો, બેઠક વ્યવસ્થા સારી હતી, બસ મજા કર્યા, ખાધું પીધું, 10 દાડા 8 દાડા 5 દાડા રાજ કર્યું, છૂટા પડી ગયા. એના માટે સત્સંગ કરવાનો નથી, એનાથી બીજ બળ થાય પણ કલ્યાણ થાય. એટલે આવી રીતે ચૈતન્યાનંદ સ્વામી અમરા ખાચરને ચેતવે છે કે એકાગ્ર ચિત્તથી કથાનું શ્રવણ કરજે. એક દિવસ શ્રીજી મહારાજ અક્ષર ઓરડીમાં પોતાના આસને બિરાજમાન હતા. સદગુરુ મુક્તાનંદ સ્વામી પોતાના સમગ્ર ત્યાગી શિષ્યોની સાથે અક્ષર ઓરડીમાં દર્શન કરવા માટે આવ્યા. શ્રી હરિએ ગુરુ તુલ્ય મુક્તાનંદ સ્વામીનું સન્માન કર્યું. શ્રી હરિને મુક્તાનંદ સ્વામી પગે લાગ્યા. સર્વ સદ્ગુણોથી અલંકૃત, સ્વભાવે શાંત, ધીર, ગંભીર મુક્તાનંદ સ્વામી શ્રી હરિની આગળના ભાગમાં કહેતા પ્રથમ હરોળમાં આસન ઉપર બિરાજમાન થયા. ગોપાળાનંદ, નિત્યાનંદ, બુદ્ધિમાન, સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, ભગવાનની મૂર્તિમાં નિમગ્ન રહેનારા ઈશ્વરાનંદ સ્વામી, પૂર્ણાનંદ સ્વામી, સુખમુનિ વગેરે સંતો પણ શ્રી હરિની પાસે આવ્યા. બધાએ પ્રેમથી પગે લાગ્યા. બધા યથોચિત સિનિયરિટી જુનિયર પ્રમાણે બધા આગળ પાછળ બેઠા. શ્રી હરિની સેવામાં સદાય તત્પર મનવાળા મુકુંદાનંદ, 5 બીજા પણ બ્રહ્મચારીઓ પણ પગે લાગી અને તે સભામાં બેઠા. બધા સભા જ અક્ષર ઓરડીમાં થઈ. દેવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, પદ્મનાભાનંદ સ્વામી, પૂર્ણાનંદ સ્વામી, સત્યાનંદ સ્વામી વગેરે દંડી સંન્યાસીઓ એ પણ ભક્તિભાવથી પગે લાગી પ્રસન્ન મને સભામાં બેઠા છે. અલૈયા ખાચર, અખંડ બ્રહ્મચર્ય પાળનારા રતનજી, ભગુજી, ભીમાજી, મિયાજી વગેરે શ્રેષ્ઠ પાર્ષદો એ પણ પગે લાગી અને બેઠા. ત્યાર પછી ગૃહસ્થોમાં શ્રેષ્ઠ એવા સોમલા, સુરા ખાચર, નાજા જોગિયા, વસ્તા ખાચર, માચા ખાચર, સારંગપુરના જીવા ખાચર, પંચાળાના ઝીણાભાઈ કહેતા અનુપસિંહજી દરબાર, તમારા પિતામહ કહેતા એબલ બાબુ, તમારા પિતા દાદા અને રાઠોડ ધાધર, નાગમાલો, ગેલા ધાધર, લાડા ઠક્કર, હરજી ઠક્કર, બીજા પણ
ગઢપુરના એકાંતિક ભક્ત નારાયણજીભાઈ લાખા ભગત, જીવરામ લાલજી ભગત, રઘુનાથ લખાજી, જૂઠા ભગત, હકાજી, કલ્યાણજી, વાંકિયાના મોકા ખાચર, જીવા ખાચર, મૂળો ખાચર, આવા બધાએ બહાર ગામથી આવેલા દરબારો પણ હતા. જેઠા ભક્ત કમળસિંહભાઈ, હરજીવનભાઈ, વડીલ વેચરભાઈ, લક્ષ્મીરામભાઈ, વાલજી, પ્રેમજી, રવજી, શેઠ ગોવર્ધન એટલે માંગરોળના, સુરચંદ શેઠ, તેજોભાઈ, કિમજી, નીતિજ્ઞ, ગુંદા ગામના દરબાર મૂળોભાઈ, નીતિશાસ્ત્રને જાણનારા હતા. રઘુનાથજી, ભગાજી, જૂઠાજી, ચતુર, ટોકરસિંહ, શ્રી નાગરજી, આંબાશેઠ, આંબાશેઠ એટલે ગઢાડીના, નાથજી ભક્ત, દાનુજી, માધવજી, કુંવરજી, આ બધા ગ્રહસ્થ ભક્તો પણ પગે લાગી ભક્તિભાવથી સભામાં યથોચિત બેસી ગયા. વર્ણાશ્રમ પ્રમાણે બધા બેસતા. ત્યાર પછી જીવબા, લાડુબા, બ્રાહ્મણ જાતિના પણ અમરાબા, રાજબા, આ બધાએ સાંખ્ય યોગના વ્રત નિયમને દ્રઢપણે ધારણ કરનારા મહિલા ભક્તો પુરુષોની સભાથી દૂર એ પગે લાગી અને દૂર જ બેઠા. તે જ રીતે નાનભાઈ, સુરબા, પાચુબા, સોમાદેવી, આ બીજા પણ ગ્રહસ્થ મહિલા ભક્તો પણ દૂર સભામાં શ્રી હરિને દૂરથી નમસ્કાર કરી અને બેઠા. તે જ વખતે અચાનક શીતળ સુગંધી મહાન તેજનો પુંજ ઉત્પન્ન થયો અને સમગ્ર અક્ષર ઓરડીમાં વ્યાપ્ત થઈ ગયો. ચંદ્રમાના કિરણો કરતા પણ ઉજળા તત્કાળ પ્રગટેલા તેજના પુંજને જોઈ અને સભામાં બેઠેલા મુક્તાનંદ સ્વામી વગેરે તમામ સંતો ભક્તો અત્યંત આશ્ચર્ય પામી ગયા. એવલ ખાચરે કુતૂહલથી પ્રેમથી શ્રી હરિને પ્રશ્ન પૂછ્યો કે હે મહારાજ, આપની અક્ષર ઓરડીમાં આટલું બધું મહાન તેજ અચાનક કેવી રીતે પ્રગટ થયું? હું અને આ બધી સભા શાંત પુષ્કળ કપૂરના જેવા શ્વેત ચારે દિશામાં ફેલાતા તેજને જોઈ અને અંજાઈ રહ્યા છીએ. તેજ શ્વેત હતું પણ કઈ શ્વેત તેજમાં બીજું કઈ દેખાતું નહોતું. હે મહારાજ, હું આપના શરણે આવ્યો છું, માટે આપ મને ઉત્તર આપો. એબલ ખાચરે પ્રશ્ન પૂછ્યો. શ્રી હરિ મંદ મંદ હાસ્ય કરતા પ્રેમથી કહે છે, દરબાર, તેજના પુંજને લીધે અદ્ભુત જણાતા આ અક્ષરધામના બધા મુક્તો આજે મારા દર્શન કરવા માટે એકત્રિત થઈને આવ્યા છે. કોણ આવ્યું છે? અક્ષરધામના મુક્તો બધાએ ભેગા થઈ અને મારા દર્શન કરવા માટે અહીં આવ્યા છે. અત્યંત શાંતિ આપતું હોય તેમ દેખાતું આ પુષ્કળ તેજ તો મારા મુક્તોની મૂર્તિમાંથી નીકળે છે. કેમાંથી નીકળે છે? અક્ષર મુક્તોની મૂર્તિ કહેતા અક્ષર મુક્તોમાંથી એ તેજ નીકળે છે. એક બે નહોતા આવ્યા, બધા આવી ગયા અક્ષર મુક્તો સભામાં. એટલે એનું તેજ છે એ બધી બાજુ પ્રસરતું હતું. આ અક્ષર મુક્તો બ્રહ્માદિ ઈશ્વરોને પણ એના દર્શન દુર્લભ છે. છતાં પણ આજે મારા અને આપણી આ સભાના દર્શન કરવા માટે આવ્યા. કારણ શું? તો કે હું સર્વ અવતારોનો અવતારી છું અને તમે બધાય મારા શરણે આવેલા છો, માટે તમારા બધાયનો પણ મહદ ભાગ્ય છે. એ જાણી અને આ સભાના દર્શન કરવા આવ્યા, બાકી ક્યાંય જતા નથી. આ અક્ષર ઓરડી એ તમારે સામાન્ય ઘર સમજવું નહીં. આ અક્ષર ઓરડી એ કઈ સામાન્ય ઓરડો નથી. આને તો સર્વધામોના અલંકાર જેવું સાક્ષાત અક્ષરધામનું મધ્ય જ હંમેશા જાણવું. સર્વ અવતારોના કારણ એવા મારા ભૂમિ ઉપર જ્યાં જ્યાં નિવાસ હોય એ બધાને તમારે અક્ષરધામનું મધ્ય જ સમજવાનું. કઈ વચનામૃત છે? મધ્યનું, અક્ષરધામનું મધ્ય. એ તો ઠીક છે. બીજું એક આવે છે કે એમાં ભગવાન કહે છે કે આ અક્ષરધામનું મધ્ય આને જાણો. જ્યાં પુરુષોત્તમની મૂર્તિ છે તે જ અક્ષરધામનું મધ્ય છે. કયું વચનામૃત છે?
પરીક્ષા લેવા જેવી જ નથી. સર્વ અવતારોના કારણ એવા મારું સ્વરૂપ જ્યાં હોય તે જ અક્ષરધામનું મધ્ય છે. આ ભૂમિ ઉપર હાલ આપણી આ સભાનું દર્શન પણ પુણ્યકારી છે. જેવા તેવા જીવને આ પ્રત્યક્ષ સભાના દર્શન થતા નથી. મોટા મોટા તપસ્વીઓ ઋષિઓ વનમાં જઈ આરાધના કરે તો પણ આ સભાના દર્શન તો મહા દુર્લભ છે. કારણ કે આ સભામાં કોઈ જેવી તેવી વ્યક્તિ બેઠી જ નથી. કાં તો કોઈ પૂર્વ જન્મના યોગ ભ્રષ્ટ બેઠા છે, કાં ધામના મુક્તો જ અવતાર ધારણ કરી અને આ સભામાં બેઠા. આ સભામાં આપણે જે કોઈ પણ બેઠેલા છીએ એ કોઈ પણ સામાન્ય સંસારી બુદ્ધિ વાળો બદ્ધ જીવ નથી. એક પણ કોઈ બદ્ધ જીવ આમાં બેઠો નથી, કોઈ સાધક બેઠો નથી. ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ વગેરે એકાંતિક ધર્મને પાળનારા સમગ્ર સદગુણોથી સંપન્ન નિષ્કપટ હૃદયવાળા બધા મુક્તો જ છે એમ તમારે હંમેશા જાણવું. પહેલા આ સભાને અક્ષરધામની સભા બે એક જ છે. તમારે અમારી સભામાં મનુષ્ય ભાવ ક્યારે લાવવો નહીં. શ્રી હરિએ કહ્યું, એક દિવસ ગોલોક ધામના અધિપતિ દિવ્ય સ્વરૂપે મારા દિવ્ય અક્ષરધામમાં આવ્યા. એટલું જ નહીં, શ્વેતદ્વીપના અધિપતિ પણ ત્યાં આવ્યા. શાંત મૂર્તિ બદ્રીપતિ પણ ત્યાં આવ્યા. ઋષભદેવ ભગવાન, વામન ભગવાન, રામચંદ્ર ભગવાન અને અક્ષર મુક્તો એ પણ બધાએ ત્યાં આવ્યા. સભામાં આવ્યા, નમસ્કાર કરી અને બેઠા. મારી આજ્ઞાની રાહ જોનારા કાળ માયા આદિક શક્તિઓ પણ મૂર્તિમાનની પેઠે ત્યાં હાથ જોડી અને ઊભી રહી. મેં તે મારા અવતારો અક્ષર મુક્તો શક્તિઓની સામે જોયું અને અવતારો વગેરેને કહ્યું કે માયા, જીવ, ઈશ્વર, નિત્ય જીવ, બદ્ધ જીવ, મુક્તો, બ્રહ્મ સ્વરૂપે રહેલા બીજા બધા જ છે તે સૌ પોતાના હૃદયમાં સમજે છે કે સ્વયં ભગવાન જેવા સ્વતંત્ર છે, અનાદિ છે, સર્વ કરતા છે. તેવા જ આપણે બધા પણ અનાદિ છીએ એવું બધાને જ્ઞાન છે. જેમ ભગવાન સ્વતઃ ઈશ્વર છે, ભગવાનને કોઈ પદ અપાતું નથી કે આજથી તમે ભગવાન, એવું કઈ હોતું નથી. ભગવાન તો સ્વતઃ ઈશ્વર જ છે. આપણે માનીએ તો ભલે, ન માનીએ તો અને ઈશ્વરો પણ બધાએ જાણીએ છીએ કે આપણે બધાએ પણ ઈશ્વર કોટીમાં છીએ. એ સ્વતઃ ઈશ્વર નથી, એ બધાએ ઈશ્વર બનાવેલા છે. ઐશ્વર્યથી સંપન્ન છીએ, સ્વતંત્ર છીએ, મહાન પ્રભાવશાળી છીએ, પણ અમે બધાએ પરતંત્ર છીએ. પણ ભગવાનની જેમ સ્વતંત્રતા અમારી પાસે નથી. કાળ માયા ઇત્યાદિનો અધીશ્વર હું જ સર્વનો નિયંતા છું એ બધા જ જાણે છે. જેટલા સભામાં આવે છે બધાને ખબર. હું કેવો છું તો અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનો કરનારો, સર્વનો આધાર, સર્વનો અંતર્યામી, સર્વનો નિયંતા સનાતન પરમેશ્વર છું. અને હું કોને કહે છે આ બધું? માયા, જીવ, ઈશ્વર, નિત્ય મુક્ત, બદ્ધ મુક્તો, બ્રહ્મ સ્વરૂપે રહેલા અક્ષર મુક્તો, કાળ માયા, આ બધાને ભગવાન કહે છે કે જો હું તમારા ઈશ્વરને ખેંચી લઉં તો શું થાય? તમારાથી સૂકું પાંદડું પણ હલે નહીં. જે કંઈ પણ તમે ક્રિયા શક્તિ પ્રાપ્ત કરો છો એમાં મારી ક્રિયા શક્તિ ભળેલી છે. મારી સંકલ્પ શક્તિ પણ તમારી ક્રિયા શક્તિમાં ભળી છે. ઈચ્છા શક્તિ પણ તમારી ઈચ્છા શક્તિમાં ભળે છે. ત્યારે તમે કોઈ સંકલ્પ કરી શકો છો, ત્યારે તમે કોઈ ઈચ્છા કરી શકો છો અને ત્યારે તમે એ પ્રમાણે કાર્ય કરી શકો છો. ચોખ્ખી વાત ભગવાને કરી દીધી. આ ભૂમિ ઉપર જે કોઈ પણ જીવાત્મા ધર્મે સહિત જ મારી ભક્તિ કરશે તો એ પણ તમારા તુલ્ય અભિષ્ટ ઐશ્વર્યને નિશ્ચય પામશે. હમણાં 2 દિવસ પહેલા આવ્યું ને વચનામૃતમાં
કે ભગવાનના સકામ ભગત હોય ને એ સંકલ્પ કરે તો એ સત્ય થાય, ને ઇન્દ્ર થવું હોય તો ભગવાન ઇન્દ્ર બનાવે, ઈશ્વર થવું હોય તો ઈશ્વર બનાવે, પછી ગોલોક જવું હોય તો ગોલોક મોકલી દે, બ્રહ્મપુર જવું હોય તો બ્રહ્મપુર, જે એને જોઈતું હોય ભગવાન એને આપી દે. પણ ભગવાન પછી છૂટી જાય, કારણ કે એ તો અર્થાથી થઈ ગયો, સકામ ભક્ત થઈ ગયો, એટલે ભગવાન તો એને અભિષ્ટ ઐશ્વર્ય આપીને છૂટી જાય. એટલે કહે છે કે મારા થકી જ બધાએ અભિષ્ટ ઐશ્વર્યને પામે છે. કોણ? તો કે જે જીવ ધર્મે સહિત ભક્તિ કરે છે, એ ધર્મ વગરની ભક્તિ કરે અને ગમે તેવો તપસ્વી હોય તો એ અભિષ્ટ ઐશ્વર્યને પ્રાપ્ત કરી શકતો નથી. પછી હવે મારું બધું કર્મ ભસ્મસાત થઈ ગયું છે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતાજીમાં અર્જુનને કહ્યું ને, ભસ્મસાત કુરુતે અર્જુન, મારા વચનમાં રહીશ તો તારા બધા જ પાપ પડીને ભસ્મ થઈ જશે. હવે હું ઈશ્વર થયો છું, સ્વતંત્ર થયો છું, એમ જો ઈશ્વરને પણ અભિમાન થવા લાગે તો શું થાય? પોતાની સ્થિતિમાંથી ડગી જાય. માયાને પણ એવો ગર્વ થાય કે જીવ ઈશ્વર મારે વશ વર્તે છે, મારી આગળ તો માયાની આગળ બધા હારેલા છે, તો માયાને પણ હું પરાભવ કરી શકું. માયાને જીતીને જે ઈશ્વરો મુક્ત દશામાં વર્તતા હોય એને પણ ભગવાનની સમાન ઐશ્વર્ય આવવાથી, ગુણ આવવાથી સ્વતંત્રપણાનું અભિમાન થાય તો એને પણ બંધન થાય. માટે જીવ હોય, મુક્ત જીવ હોય, માયા હોય, ઈશ્વર હોય કે કોઈ ધામનો મુક્ત હોય, એને પણ ક્લેશનું કારણ શું છે? અભિમાન છે. અભિમાન છે એ જ ધર્મ દોષોનું મૂળ છે. આવી રીતના અહંકાર વિનાનો હું, આ બધાયમાં તો અહંકારનો લેશ આવી શકે છે, પણ મારી અંદર અહંકાર છે. અહંકાર વિનાનો હું ભૂલોકમાં કેવળ અને કેવળ કરુણા કરી જીવોના આત્યંતિક કલ્યાણ કરવા માટે જ પ્રગટ થયો છું. અને સર્વ દુઃખના મૂળ, સર્વ દુઃખનું કારણ, લોકોને જન્મ મૃત્યુ રૂપ સંસારમાં ભટકાવનાર, ન છોડી શકાય તેવો કહેતા દુષ્કર એવો દોષ અહંકારને હું મારા પ્રતાપ થકી જ બધાયના માંથી દૂર કરી દઈશ. વૈકુંઠ વગેરે ધામોમાં જે મૂર્તિઓ છે, શ્વેતદીપના અધિપતિ છે, એમના આશ્રિતોને જે જ્ઞાન છે, એના કરતા પણ મારા આશ્રિતોને મારા સ્વરૂપનું જ્ઞાન કોઈ કરાવતા નહોતા ત્યાં જે તે ધામોમાં. એટલે ભગવાનને વિચાર આવ્યો કે સારું કોઈ અક્ષરધામમાં કેમ પહોંચતું નથી? શ્વેતદીપમાં અહીંયા બદલી થઈને કોઈ આવતા નથી, બદ્રિકાશ્રમમાંથી અહીંયા આવતા નથી, ગોલોકમાંથી આવતા નથી, વૈકુંઠમાંથી અહીંયા કોઈ ટ્રાન્સફર થઈને આવતા નથી, પૃથ્વીલોકમાંથી તો સાવ કોઈ આવતા નથી અક્ષરધામ. એટલે ભગવાને શું કર્યું કે મુક્ષુ જીવો તો બ્રહ્માંડમાં ઘણા બધા છે, પણ કોઈ સર્વોત્તમ મારા અક્ષરધામને પામતા નથી. જ્યારે તે અવતારો મારા સ્વરૂપનું જ્ઞાન પોતપોતાના આશ્રિતોને કરાવે ત્યારે દિવ્ય અક્ષરધામને પામે. પણ થાય છે શું? જે અવતાર આવે એ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે, બીજાના સ્વરૂપનું જ્ઞાન કોણ કરાવે? કરાવે નહીં. ભગવાન ઋષભદેવજી પ્રગટ થયા, તમે તો તેમણે પણ ઉપદેશ આપ્યા, પરમહંસોના શુભ ધર્મની રીત શીખવાડી, પ્રવર્તન કર્યું. એમણે પણ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું, પણ પુરુષોત્તમ નારાયણના સ્વરૂપની ઓળખાણ કોઈને કરાવી નહીં. એમને શરણે જે કોઈ પણ મુમુક્ષુ જીવો ગયા એમ માનવા લાગ્યા કે આપણે આ ભગવાનના શરણે ગયા છીએ એટલે આપણા કર્મો બધાએ બળી ગયા છે, આપણે છૂટી ગયા અને હવે આપણે કોઈ સાધન કરવાના રહ્યા નથી અને કેવલ્ય મુક્તિ એ લોકો માની લીધી કે આપણે જ હવે ભગવાન થઈ ગયા, એટલે આપણું મોક્ષ થઈ ગયું. તે જ રીતે વામન ભગવાન આવ્યા, બલિરાજાને છેતર્યા. રામચંદ્ર ભગવાને સમુદ્ર ઉપર સેતુ
બાંધ્યો, રાવણ રાક્ષસોનો વિનાશ કર્યો, વાનરોનો ઉદ્ધાર કર્યો, ઋષિઓનું સંકટ દૂર કર્યું. આ સ્વરૂપોએ પોતાના ભક્તોને મારા અક્ષરધામની પ્રાપ્તિ થાય અને જીવને કાયમી શાંતિ મળે એ માટે મારા સ્વરૂપનું જ્ઞાન કે મારા ધામનું સ્વરૂપ કોઈને ઓળખાયું નથી. દત્તાત્રેય, કપિલદેવ, વ્યાસ, શંકાદિક બીજા પણ ભૂમિ ઉપર અગણિત અવતારો થયા, એણે મારા સ્વરૂપનું જ્ઞાન કોઈને કરાવ્યું નથી, એટલે કોઈ મારા અક્ષરધામમાં આવતા નથી. એટલે તેમણે પોતાના આશ્રિતોને જ્યારે મારા સ્વરૂપનું જ્ઞાન કરાવે ત્યારે તેઓ અતિ દુર્લભ મારા અક્ષરધામને પામે, એ વગર પામે નહીં. શ્રી કૃષ્ણ ભગવાને તમે જો શું કર્યું, પોતાના પ્રતાપ થકી કૌરવ વગેરે અસુર રાજકુળનો ક્ષય કર્યો, પાપ કર્મ કરનારા અસુર અંશોનો વિનાશ કર્યો, અને ભૂમિ ઉપર જે અસુરોનો ભાર વધી ગયો હતો એ બધાને મારી અને ભૂમિનો ભાર ઉતાર્યો. કામ, ક્રોધ, લોભ, મોહથી આસક્ત હૃદયવાળાનો નાશ કર્યો. આવી રીતે પૃથ્વી ઉપર તો મારા અગણિત અવતારો થયા, પણ કોઈએ મારા સ્વરૂપનું જ્ઞાન સમજાવ્યું નહીં, જેથી કોઈને અક્ષરધામની પ્રાપ્તિ થતી નથી, આત્યંતિક કલ્યાણ થતું નથી. આવી રીતે વૈકુંઠ ધામમાં પણ નંદ, સુનંદ, લક્ષ્મીજી વગેરે પાર્ષદો છે, પણ એ પણ કોઈ ભગવાનના અક્ષરધામને ઓળખાવતા નથી કે ધામીને ઓળખાવતા નથી. સૂર્યમંડળમાં હિરણ્યગર્ભ ભગવાન છે, એ પણ સ્વસ્વરૂપનું જ્ઞાન કરાવે, પણ પુરુષોત્તમ નારાયણના સ્વરૂપની કોઈ ઓળખાણ કરાવતું નથી. એના બધા આશ્રિતો 60,000 વાલ્કીય ઋષિઓ છે, એ બધા હિરણ્યગર્ભને સૂર્યમંડળમાં જે તેજનું મંડળ છે એમાં જે સૂર્યનારાયણ છે એને જ ભગવાન માને, એની ભક્તિ કરે છે. શ્વેતદીપમાં વાસુદેવ ભગવાન છે, એ પણ એના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે ને એના મુક્તોને એનું જ 5 વખત દર્શન કરાવે છે, પણ પુરુષોત્તમ નારાયણની ઓળખાણ ત્યાં પણ કોઈ કરાવતું નથી. એટલે કોઈ અક્ષરધામમાં આવતું નથી, જે અક્ષરધામમાં દિવ્ય સ્વરૂપે નિવાસ કરતા મારા દિવ્ય સ્વરૂપનું જ્ઞાન જ અનન્ય ઐશ્વર્યનું સૂચક છે. માટે આ જ્ઞાન દ્વારા જ જીવ તપસ્વીઓને, યોગીઓને પણ દુર્લભ અક્ષરધામને પામે છે. માટે આ જ્ઞાનની વિસ્મૃતિ ક્યારેય થવા દેશો નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પદેમ શ્રીધરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ.